हेलो फ्रेंड्स, केम छो बधा? तमारुं खूब खूब स्वागत है मारा चेनल में। आज आपणे बनावीशुं नवरात्रि माटे के पछी उपवास माटे फराળી बटेटानुं शाक अने साबुदाणानी खीचड़ी। तो चालो फ्रेंड्स बनाववानुं शरू करी। विडियो गमे तो लाइक जरूरथी करी देजो। तो सौथी पहला तो आपणे अहींया बटेटानुं शाक बनावीशुं। तो शाक वघारवा माटे मैं अहींया तेल लई लीधुं छे। तेलमां आपणे जीरुं एड करी दईशुं, 1/4 टीस्पून जेटली हींग एड करी दईशुं। त्यारबाद अहींया લીમડાના પાન એડ કરી દઈશું અને 1 થી 2 તીખા લીલા મરચાં એડ કરી દઈશું। ત્યારબાદ ટામેટાને કટ કરીને એડ કરી દઈશું। તો ટામેટાને નાના પીસ પણ કરી શકો છો અને મોટા પીસ પણ કરી શકો છો। તો અહીં મેં 2 નંગ જેટલા ટામેટાને કટ કરીને એડ કરી દીધા છે વઘારમાં। અને હવે આપણે ટામેટાને એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી પકવી લેવાના છે। તો એનાથી પહેલાં આપણે તેનામાં મીઠું એડ કરી દઈશું એટલે ટામેટાને પાકતા બિલકુલ વાર નહીં લાગે। તો મીઠાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ બટેટાની સૂકી ભાજી ખૂબ જ સારી એવી બને છે, જરૂરથી બનાવીને ટ્રાય કરજો ઉપવાસમાં, અથવા તો તમે તેને રસાવાળો પણ બનાવી શકો છો। હવે મેં અહીંયા બાફેલા બટેટા લઈ લીધા છે। તો બટેટાની છાલ કાઢી લીધી છે અને 5 નંગ જેટલા મેં અહીંયા બાફેલા બટેટા લીધા છે। તેને આપણે મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું। તો આવી રીતના બધા જ આપણે બટેટાના ટુકડા કરી લેવાના છે। તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધા જ બટેટાના ટુકડા મેં અહીંયા કરી લીધા છે। હવે આપણે અહીંયા ટમેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી પકવી લેવાના છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે અડધા ટામેટા સરસ એવા કૂક થઈ ગયા છે અને થોડી વાર માટે આપણે તેને ચલાવશું તો ટમેટા જે છે એકદમ સરસ એવા એકરસ થઈ જશે, એટલે બટેટાની સૂકી ભાજી એકદમ સરસ એવી બનશે કે પછી બટેટાનું ફરાળી શાક એકદમ સારું એવું બનશે। તેનામાં આપણે મસાલા એડ કરીશું। તો અડધી ટીસ્પૂન હળદરનો પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1/4 ટીસ્પૂન જેટલો તીખો લાલ મરચાંનો પાવડર અને 1 ટીસ્પૂન ધાણાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું। આનામાંથી તમે કોઈ પણ મસાલા ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો। અમુક જગ્યાએ અમુક મસાલા નથી ખવાતા, અમારે અહીંયા ખવાય છે એટલે મેં અહીંયા યુઝ કર્યા છે। હવે આપણે અહીંયા બટેટાને જે છાલ ઉતારીને રાખ્યા હતા કટ કરીને, એ બટેટાને આપણે અહીંયા મિક્સ કરી દેવાના છે ટામેટામાં। તો અહીં તમને પાણી એડ કરવું હોય તો કરી શકો છો, પણ અત્યારે આજે આપણે બટેટાની સૂકી ભાજી બનાવી છે તો અહીં હું બિલકુલ પાણી એડ નહીં કરું। આમને આમ આ શાક સાવ સાથે કે પછી પૂરી સાથે એકદમ સરસ એવું લાગશે। તો અહીંયા મેં બધું જ મિક્સ કરી લીધું છે। ખટાશ માટે આપણે અહીંયા વાપરવાના છીએ લીંબુ। તો અડધો ટુકડો મેં અહીંયા લીંબુનો નીચવી દીધો છે અને મીઠાશ માટે આપણે અહીંયા ખાંડ વાપરીશું। તો જો ખાંડ તમને ન યુઝ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। મેં અહીંયા અડધી ચમચી જેટલી મીઠાશ માટે ખાંડ એડ કરી છે। તો ખાંડ અને લીંબુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ શાકને બનતા બિલકુલ વાર નહીં લાગે, ફક્ત 3 થી 4 જ મિનિટમાં બની જશે જો બટેટા બાફેલા હશે તો। હવે આપણે આ શાકમાં ઉપરથી ધાણાભાજી એડ કરી દઈશું અને આ શાકને આપણે સર્વ કરીશું। તો જોયું ને ફ્રેન્ડ્સ, કેટલું ઇઝી છે આ શાક બનાવવાનું, બિલકુલ વાર નથી લાગતી અને ટેસ્ટમાં તો ખૂબ જ ટેસ્ટી બને છે। એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો, ટેસ્ટ તમને પર્સનલી બધાને બહુ જ પસંદ આવશે। તો અહીંયા આપણું બટેટાની સૂકી ભાજી કે પછી બટેટાનું શાક બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ। આપણે તેને ડીશમાં સર્વ કરીશું અને આ શાકને તમે પૂરી સાથે કે પછી એમને એમ વેફર સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ સારું એવું ટેસ્ટી લાગે છે। દહીં સાથે પણ ખાઈ શકો છો। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી એવું બટેટાનું ફરાળી શાક। હવે આપણે અહીંયા આજે બનાવવાના છીએ સાબુદાણાની ફરાળી ખીચડી। તો સાબુદાણાની ખીચડી લગભગ મોટા બધાને બહુ જ પસંદ હોય છે। તો જ્યારે કંઈ ફરાળી વાનગી બનાવવાનું મન કરે તો લગભગ બધા જ સાબુદાણાની ખીચડી પહેલાં જ પસંદ કરતા હોય છે। તો આજે આપણે એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની ખીલી ખીલી ખીચડી બનાવીશું અને બધાને ભાવે એ રીતે અને એકદમ સરળ રીતે સાબુદાણાની ખીચડીની રેસીપી શેર કરીશ। વિડીયો ગમે તો પ્લીઝ ગાઈઝ લાઇક જરૂરથી કરી દેજો। તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા લઈ લીધા છે 1 કપ જેટલા સાબુદાણા। તો આ જૂના સાબુદાણા છે, નવા સાબુદાણા હશે તો ખીચડી જે છે એ ખીલી ખીલી નહીં બને, એટલે હંમેશા ચોઈસ જે છે એ જૂના જ સાબુદાણાની રાખવાની। આપણે દુકાને લેવા જઈએ ત્યારે આપણે કહેવાનું કે જૂના સાબુદાણા આપો, જો નવા હશે તો એકદમ ગીચો થઈ જશે। હવે સાબુદાણાને 1 થી 2 પાણીથી ધોઈને તેને મેં ઉપર સુધી પાણી ભરી દીધું છે અને તેને આપણે 2 થી 3 કલાક માટે પલાળીને મૂકી દેવાના છે। અને 2 થી 3 કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને એકદમ
છૂટા છૂટા થયા છે। અહીંયા આપણે બિલકુલ છાશ નથી વાપરી, ઘણા લોકો છાશ વાપરતા હોય છે એકદમ છૂટી છૂટી ખીચડી બનાવવા માટે, તો એ વાપરવી હોય તો તમે વાપરી શકો છો। હવે આપણે સાબુદાણાનો વઘાર કરીશું, તો ખૂબ જ ઓછા તેલમાં આપણે સાબુદાણાનો વઘાર કરવાનો છે। તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલો તેલ લઈ લીધું છે। તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલો જીરો એડ કરીશું અને 2 થી 3 લીમડાના પાન એડ કરી દઈશું। ત્યારબાદ આપણે અહીંયા એડ કરવાના છે બટેટા। તો એક કાચા બટેટાની છાલ ઉતારીને મેં અહીંયા તેને કટ કરી લીધું છે, એકદમ નાના નાના પીસ કર્યા છે અને તેને આપણે વઘારમાં એડ કરી દઈશું। ત્યારબાદ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 2 તીખા લીલા મરચાં એડ કર્યા છે। તો એનાથી સાબુદાણાની ખીચડી એકદમ સરસ એવી ટેસ્ટી બનશે। હવે આપણે અહીંયા બટેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી પકવવાના છે। તો 2 થી 3 મિનિટ લાગશે બટેટાને થતાં। અહીંયા તમે જોઈ શકો છો કે તેલ મેં ખૂબ જ ઓછું લીધું છે। જેટલું તેલ સાબુદાણાની ખીચડીમાં ઓછું હશે એટલી જ ખીચડી જે છે એકદમ ખીલી ખીલી બનશે। તો આ એકદમ સિક્રેટ બધી ટિપ્સ છે, જરૂરથી આજમાવજો। તમારી સાબુદાણાની ખીચડી 110% એકદમ છૂટી છૂટી બનશે। હવે અહીંયા આપણે મસાલા એડ કરીશું। તો અડધી ટીસ્પૂન જેટલો મેં અહીંયા હળદરનો પાવડર એડ કર્યો છે, 1 ટીસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે અને 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર વાપર્યો છે। ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલો મેં અહીંયા ગરમ મસાલો લીધેલો છે અને 1/4 ટીસ્પૂન જેટલો મેં અહીંયા લીધું છે લાલ મરચાંનો તીખો પાવડર। જો તીખું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે બટેટામાં મિક્સ કરી લેવાના છે અને સાતળી લેવાના છે। અહીંયા તમે કોઈ પણ મસાલા ઉપવાસમાં ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। હવે આપણે અહીંયા સાબુદાણા એડ કરીશું અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા સાબુદાણા આપણા પલળીને રેડી થઈ ગયા છે। જો આવી રીતના પલાળશો તો સાબુદાણા એકદમ છૂટા છૂટા બનશે અને એક તો જૂના લેવાના છે એટલે ઓલરેડી એનામાં કંઈ પણ મહેનત કરવાની જરૂરત નહીં પડે, છાશ નાખવાની પણ જરૂરત નહીં પડે, એકદમ સરસ એવા છૂટા છૂટા જ પલળીને રેડી થશે। મિક્સ કરી લઈશું આપણે મસાલામાં અને બટેટામાં। અહીંયા તમે બાફેલું બટેટું પણ લઈ શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો કે હું એકદમ સરસ રીતે મિક્સ કરી રહી છું સાબુદાણા અને બટેટામાં, એટલે બધા જ મસાલા જે છે એ સાબુદાણામાં લાગી જશે એટલે આપણા સાબુદાણા એકદમ સરસ એવા ટેસ્ટી થશે। હવે વધારે તેને ચટપટા બનાવવા માટે આપણે અહીંયા વાપરીશું લીંબુ। તો એક અડધો ટુકડો લઈ લેવાનો છે લીંબુનો, કે પછી તમારી ક્વોન્ટિટી વધારે હોય તો એક આખો લીંબુ પણ એડ કરી દેશો તો પણ ચાલશે, એકદમ સરસ એવા ટેસ્ટી જ લાગશે। અને જો ખટાશ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો લીંબુને। તો એક અડધા જેટલો લીંબુ મેં અહીંયા નીચોવી દીધો છે અને જો તમને અહીંયા ખાંડ એડ કરવી હોય તો કરી શકો છો, મેં અહીંયા નથી કરી કારણ કે મને સાબુદાણામાં ખાંડ થોડી ઓછી પસંદ છે એટલા માટે। તો લીંબુને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આ સાબુદાણાની ખીચડીને આપણે સર્વ કરીશું। તો આ સાબુદાણાની ખીચડીને તમે દહીં સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમને આમ પણ તમે તેને ખાઈ શકો છો। ઉપરથી ધાણાભાજી એડ કરીને આ સાબુદાણા આપણે પીરસી દઈશું। તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો એક લાઈક જરૂરથી કરી દેજો। તો અહીંયા મેં એક ડીશ લઈ લીધી છે અને ગરમા ગરમ સાબુદાણાની ખીચડીને આપણે સર્વ કરીશું। મને તો આ સાબુદાણાની ખીચડી ખૂબ જ પસંદ છે, તમને કેટલી પસંદ છે કમેન્ટમાં જરૂરથી જણાવજો। તો અહીંયા આપણી સાબુદાણાની ખીચડી બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ। વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો। ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવવાવાળા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો। આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો બધા। જય શ્રી કૃષ્ણ। થેન્ક યુ ફોર વોચિંગ।